વિષય અંગ્રેજી ધોરણ 2 વિષય અંગ્રેજી પાઠ 6 સાઉન્ડ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ આપણે પ્રાણીઓના બચ્ચાના અવાજ બચ્ચાઓના એ બધા પછી શીખવાના છે પહેલા આપણે પ્રાણીઓ અને પક્ષીઓના અવાજને શીખીશું બરાબર અંગ્રેજીમાં તેના અવાજને શું કહેવાય તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો તમે ચોપડી ખોલી હોય તો તમને ખબર હશે પાઠ 6 માં પ્રાણીઓ અને પક્ષીઓના અવાજના સ્પેલિંગ આપણે તૈયાર કરવાના છે બરાબર હવે પહેલો સ્પેલિંગ છે બાર્ક બાર્ક એટલે ભસવું આપણે બધા સ્પેલિંગમાં એસ લગાવેલું છે એસ શેના માટે લગાવેલું છે વધારે પ્રાણીઓ અને પક્ષીઓ હોય એના માટે આપણે એસ લગાડવામાં આવે છે બરાબર તો બહુવચન માટે એસ શબ્દ વપરાયો છે આપણે સ્પેલિંગ તૈયાર કરવા માટે એસ ની જરૂર નથી આપણને ખબર જ છે કે બહુવચન માટે એસ લગાવાય છે તો આપણે બધા સ્પેલિંગમાંથી આપણે એસ કાઢી નાખવાનો છે બરાબર હું અહીંયા કાઢી નાખ તમારે એસ ખાલી યાદ રાખવાનું છે બરાબર એસ છે એ બહુવચન માટે છે શેના માટે છે બહુવચન માટે બરાબર બધા સ્પેલિંગમાંથી એસ ફોર સન આપણે કાઢવાનો છે બરાબર હવે જો હવે તમારે આ સ્પેલિંગ તૈયાર કરવાના છે એસ લગાડ્યા વગર બરાબર ને તો બાર્ક બાર્ક એટલે ભસવું બી એ આર કે બાર્ક એટલે ભસવું બીજો સ્પેલિંગ છે મ્યુ મ્યુ એટલે મિયાવ મિયાવ કરવું ઓકે પછી મૂ એટલે ભાંભરવું મિયાવ મિયાવ કરવું બિલાડીનો અવાજ છે બરાબર મ્યુ એટલે બિલાડીનો અવાજ બાર્ક એટલે ભસવું તો કોણ ભસે છે કૂતરો આ છે કૂતરાનો અવાજ પછી મૂ એટલે ભાંભરવું આ છે ગાયનો અવાજ બરાબર બ્લીટ એટલે બે બે કરવું ઘેટું શું કરે છે બે બે બરાબર BLEAT બ્લીટ એટલે બે બે કરવું ગ્રન્ટ એટલે ડરકવું તો કોણ ડરકે છે ગ્રન્ટ કરવું એટલે ભૂંડનો અવાજ BRAY બ્રે એટલે ભૂંકવું તો ગધેડું શું કરે છે ભૂંકે છે આ છે ગધેડાનો અવાજ પછી કો એટલે કાકા કરવું આ છે કાગડાનો અવાજ બરાબર કાગડું શું કરે કાકા કરે એનું સ્પેલિંગ છે CAW પછી ક્રો એટલે કુકડે કૂક કરવું કુકડાનો અવાજ છે બરાબર પછી ક્વેક કર ક્વેક QUACK ક્વેક એટલે બતકનો અવાજ બતક શું કરે છે ક્વેક પછી ક્લક ક્લક એટલે મરઘીનો અવાજ CLUCK ક્લક એટલે મરઘીનો અવાજ પછી કૂ એટલે ગુગુ કરવું ગુગુ કોણ કરે છે તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો કબૂતર કબૂતર કેવી રીતે બોલે છે ગુગુ બરાબર COO કુ એટલે ગુગુ કરવું પછી છે રોવર ROAR રોવર એટલે ગર્જના કરવી બરાબર પછી ને NEIGH ને એટલે હણહણવું હા ઘોડાનો અવાજ છે બરાબર હણહણે કોણ હણહણે છે ઘોડો પછી ટ્રમ્પેટ TRUMPET
ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. પછી બીજી વાર બ્લીટ છે, BLEAT, બ્લીટ એટલે બેબે કરવું. બ્લીટ એટલે બેબે કરવું. એ કોનો અવાજ છે? બકરીનો અવાજ છે. બરાબર. તમારે આ સ્પેલિંગ 3 વાર લખવાના છે અને તૈયાર પણ કરવાના છે. તમારે જો તૈયાર કરવા હોય તો પહેલા તમે 4 સ્પેલિંગ લો અથવા 5 સ્પેલિંગ લો. બરાબર. એ 5 સ્પેલિંગ તમારે તૈયાર થઈ જાય પછી જ બીજા 5 સ્પેલિંગ લેવાના છે અને તૈયાર કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી અને શાંતિથી તમે લખજો અને તૈયાર કરજો. હવે હું બીજા વિડીયોમાં તમને આની ખાલી જગ્યા લખાવીશ. હવે જો વિદ્યાર્થી મિત્રો,